दर्शक मित्रों आप निहारी रहा छो एस लाइव न्यूज बुलेटिन नजर नाखिए अत्यार सुधीना मुख्य समाचारों पर। अमदावाद में दौड़े दाड़े व्यापारी ठार, 1 करोड़ की डील धड़क लू। अमदावाद ना मेहमान बनया दबंग। अमदावाद का विजन फाउंडेशन द्वारा विशिष्ट सिद्धियों माटे ग्लोबल विजरी एवॉर्ड एनायत। महिसागर सीरियल ना कलाकारों अमदावाद में मनायो पतंग उत्सव। जी टीवी पर नो शो और प्यार हो गया ना कलाकारों बने अमदावाद ना मेहमान। सोनीपत प्रसारित तभी श्रेणी सीआईडी की टीम अमदावाद में। अमदावाद शहर क्राइम कैपिटल बनी रही हो तेम लागी रही छे। शहर में फायरिंग करी लूटी लेवाना बनाव आम बनी रहा छे। दोड़े दिवसे पल्सर बाइक पर आवेला तरण बुकानी धारी लूटारुओए एक व्यापारी पासे थी रुपया 1.9 करोड़ नी लूट करी 8 राउंड फायरिंग करी पलायन थी गया। व्यापारी प्रतिकार करता तेमना पर 2 राउंड तथा तेमनी वच्चे पड़ेला बैंक ना एक कर्मचारी तथा एक राहदारी पर पण गोलीबार करायो। आ प्रतिकार थी रुपया 36 लाख बची गया। आ घटना नी जाण थता पोलीस काफलो घटना स्थळे दौड़ी आव्यो हतो। ये सुबह 10 बजे के आसपास शिवरंजनी 4 रास्ता के पास में एक स्टेट बैंक है, उसमें पैसे भरने के लिए लगभग उनके पास में 3 बैग में 1 करोड़ और 43 लाख रुपए थे। और जो ही उन्होंने अपनी गाड़ी से वो लोग उतरे, 3 लोग बाइक के ऊपर हथियार के साथ में आए थे और 2 बैग छीन कर ले गए। जो ही उन्होंने बैग छीना तब जो मरणजनार हैं हितेश भाई भूपेंद्र भाई जवेरी वो उसको रोकने की उन्होंने कोशिश की और तभी उन्होंने फायरिंग की, उसमें उनकी मृत्यु हो गई। और दूसरे जो लोग एक ड्राइवर था उसने भी छुड़वाने की कोशिश की और दूसरे एक बैंक के एम्प्लॉई हैं उन्होंने और पास में एक दूसरा और उधर से जो निकल रहा था कन्हू भाई पटेल इन लोगों ने छुड़ाने की कोशिश की तो उनमें उन्होंने जो फायरिंग की तीनों लोगों ने उनमें से उन लोगों को भी इजा हुई है। और एक बैग जो 36 लाख रुपए लगभग उसमें 36 लाख रुपए हैं वो एक बैग मिल गया है, बाकी के 2 बैग लेकर और वो लोग लूट कर निकले। पुलिस सीसीटीवी फुटेज मेळवी लीधा छे परंतु हजू पुलिस अंधारामा दौड़ी रही होय तेम लागी रह्यु छे। आ केस नी तपास क्राइम ब्रांच ने सौंपी देवामा आवी छे। जीवराज पार्क नजीक आवेला चौकसी पार्क सोसायटी मा रहता हितेश भूपेंद्र भाई जवेरी माणेक चौक विस्तार मा पीपळावाड़ा खांचा पासे जेके बुलियन नाम थी पेढ़ी धरावता सोना चांदी नो मोटा पाये व्यापार करे छे। सवारे पोताना घरे थी पोतानी कार मा ड्राइवर रणजीत सिंह मानसी सोलंकी ने लई शिवरंजनी 4 रस्ता पासे आवेली स्टेट बैंक ऑफ इंडिया मा पैसा भरवा माटे जता हता। तेमनी पासे 3 थैला मा रुपया 1.45 करोड़ हता। તેઓ શિવરંજની 4 રસ્તા પાસે સોમેશ્વર કોમ્પ્લેક્સ પાસે પોતાની કાર પાર્ક કરી ગાડીમાંથી થેલા લઈ નીચે ઉતરી સામે આવેલી બેંકમાં ભરવા જઈ રહ્યા હતા ત્યારે સામેની સાઈડમાંથી જ બુકાની બાંધી આવેલા 3 અજાણ્યા શખ્સોએ તેમના હાથમાંથી 2 થેલાઓ રૂપિયા 1.9 કરોડ હતા તે થેલા લઈ સામે સાઈડ પર ઉભા રહેલા બાઇક પર ભાગવાનો પ્રયાસ કર્યો હતો જેમાં વેપારીએ તેમનો પ્રતિકાર કર્યો હતો। ત્યારે લૂંટારુએ ફાયરિંગ કર્યું જેમાં એક ગોળી વેપારી હિતેશભાઈના માથામાં વાગતા તેઓ ઘટના સ્થળે ઢળી પડ્યા હતા। મોદી ગુડ મેન છે અને હું ઈચ્છું કે સૌથી સારા માણસો આ દેશના વડાપ્રધાન બને તેવું કહીને ફિલ્મ અભિનેતા સલમાન ખાને સિભસ્તાપૂર્વક રાજકીય નિવેદન બાજીને ટાળીને પોતાની મુત્સદગીરીનો પરિચય આપ્યો હતો। અમદાવાદ ખાતે ફિલ્મના પ્રમોશન માટે અમદાવાદમાં આવેલા અભિનેતા સલમાન ખાને ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી સાથે બેઠક યોજી હતી તેમજ ઘાટલોડિયા વિસ્તારમાં મોદી અને સલમાન ખાને પતંગ ચગાવીને ઉત્તરાયણની ઉજવણી પણ કરી હતી। આ પૂર્વે સલમાન ખાને ઊંધિયું જલેબીની જાહેરાત પણ માણી હતી। ઉત્તરાયણ અને ઈદના પર્વે અમદાવાદ આવેલા દબંગ અભિનેતા સલમાન ખાન
અને દબંગ રાજકીય નેતા એવા ગુજરાતના મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી નો સમન્વય અમદાવાદ ખાતે થયો હતો. God should decide that who is the best man for Bharat, for India, for Hindustan. And the best man for our country should be the PM of this country. देखिए मेरी good man है मेरे सामने खड़े हैं यहाँ पर. मेरे सामने यहाँ पर खड़े हैं यहाँ पर जब मैं यहाँ पर 9 साल पहले आया हूँ और फिर 4 या 5 साल बाद वापस आया हूँ, मतलब 4 साल पहले यहाँ पर आया हूँ. यहाँ पर इतना डेवलपमेंट देखा है मैंने, आप ही बताओ. क्योंकि मैं तो गुजरात का हूं नहीं, मेरे मानने या ना मानने से कुछ होगा नहीं, आपके मानने से होगा. फिल्म जय होना प्रमोशन माटे अहमदाबाद आवेला फिल्म अभिनेता सलमान खाने बप्पोरना सर्किट हाउस खाते मुख्यमंत्री नरेंद्र मोदी की सौजन्य मुलाकात लीधी थी. आ बैठक बाद नरेंद्र मोदी और सलमान खाने ઉત્તરાયણ પર્વ નિમિત્તે બપોરે ઊંધિયું અને જલેબી તેમજ ગુજરાતી ભોજનનો સ્વાદ માણ્યો હતો. ભોજન બાદ મોદી અને સલમાન શહેરના ગાટલોડિયા વિસ્તારમાં આવેલા એક ફ્લેટના ધાબા પર અડધો કલાક જેવા સમય સુધી બંનેએ પતંગ ચગાવી ઉત્તરાયણની પણ મજા માણી હતી. વિભિન્ન ક્ષેત્રે અસાધારણ સિદ્ધિઓ મેળવનાર દેશ વિદેશના 7 મહાનુભાવોનું અમદાવાદમાં યોજાયેલા એક ખાસ સમારંભમાં શહેરના વિઝન ફાઉન્ડેશન દ્વારા ગ્લોબલ વિઝનરી એવોર્ડ અર્પણ કરી સન્માન કરવામાં આવ્યું હતું. વિવિધ ક્ષેત્રના નિષ્ણાત એવા મહાનુભાવોમાં કેનેરા બેંકના ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર આર કે દુબે, ન્યુયોર્કના શિક્ષણ શાસ્ત્રી ડોક્ટર સુરેશ કૌશિક, ન્યુઝીલેન્ડના બેરિસ્ટર ડોક્ટર અજીત સોવર્ણસિંહ, નેધરલેન્ડના આઈટી નિષ્ણાત અને સામાજિક કાર્યકર વાહિદ સાહલે, બોટસ્વાન યુનિવર્સિટીના પ્રોફેસર જગદીશ પ્રકાશ, એટલાન્ટાના સિવિલ એન્જિનિયર સુભાષ રાજદાન અને મુંબઈની અંધજનો તથા બહેરા અને અંધજનો લોકો માટે હેલ્થ કેર ઇન્સ્ટિટ્યૂટના યોગેશ દેસાઈનો સમાવેશ થાય છે. આ તમામ એવોર્ડ વિજેતાઓને ગાંધીનગર ખાતેની સ્કૂલ ઓફ પેટ્રો મેનેજમેન્ટના ડિરેક્ટર ડોક્ટર હેમંત ત્રિવેદીએ એવોર્ડ અને શિકાગોના અગ્રણી કર્મશીલ અને સામાજિક કાર્યકર ભાઈલાલભાઈ પટેલે પ્રશસ્તિ પત્ર અને વિઝન ફાઉન્ડેશનના સ્થાપક નરેન શાહે ગાંધી ચરખો અર્પણ કર્યો હતો. मैं अपने कैनरा बैंक की प्रोग्रेस को गुजरात सर्किल की रिव्यू करने आया था. गुजरात में हमारी 121 ब्रांचेज हैं और हमारा 5वें स्थान पर बैंक है. गुजरात में हमारा 13,000 करोड़ से ज़्यादा का बिजनेस है, बहुत अच्छा काम हो रहा है और इसको हम और भी आगे बढ़ाना चाहते हैं. आज एक ग्लोबल विजनरी अवार्ड हमारे बैंक पे चेयरमैन दिया गया, वो अवार्ड मैंने लिया. ये ग्लोबल विजन फाउंडेशन की तरफ से है और NRIs इसके प्रमोटर्स हैं. इंग्लैंड ना कैप्टन माइक पटेल ने गांधी चरखानी प्रतिकृति भेंट अपाई हती. समारंभ ना प्रमुख स्थाने थी बोलता डॉक्टर हेमंत त्रिवेदी एवॉर्ड विजेताओं ने विविध क्षेत्रनी सिद्धिओनी प्रशंसा करता एमना માં રહેલા ભારતીય હોવાના ગૌરવને બિરદાવ્યું હતું. સમારંભના મુખ્ય મહેમાન શિકાગોના ભાઈલાલ પટેલે વિઝન ફાઉન્ડેશનની વિવિધ પ્રવૃત્તિઓને બિરદાવી હતી. આરંભમાં વિઝન ફાઉન્ડેશનના સ્થાપક પ્રમુખ નરેશ શાહે એમના આવકાર પ્રવચનમાં જણાવ્યું કે 8મો એવોર્ડ સમારંભ વિશ્વના 9 દેશના લોકોના વિશિષ્ટ એચિવર્સની હાજરીથી સાચા અર્થમાં આંતરરાષ્ટ્રીય બન્યો છે. હું ઉત્તરાયણને મિસ કરું છું તેમ ગુજરાતી અભિનેત્રી ધરતી ભટ્ટે જણાવ્યું. જ્યારે અભિનેતા સંદીપ તિવારીએ જણાવ્યું કે મને આ શો દરમિયાન શરૂઆતમાં ગુજરાતી કલાકારો અને ભાષામાં તકલીફ પડી હતી. તેણે કહ્યું કે હસાવવું એ સહેલું નથી. બિગ મેજિક પર પ્રસારિત થતી મહીસાગરના કલાકારો ધરતી ભટ્ટ અને સંદીપ તિવારી અનહિતાની ટીમ ઉત્તરાયણના સંદર્ભે અમદાવાદમાં આવી હતી. અમદાવાદની જ યુવતી ધરતીએ કહ્યું કે બાળપણથી ડાન્સ એક્ટિંગનો શોખ હતો. માતા પિતાનું સપનું મેં એક્ટ્રેસ બની પૂરું કર્યું છે. મને એક્ટિંગ વધુ ગમે છે. બોલિવૂડમાં જવાની ઈચ્છા છે, પરંતુ હું બાળકથી જ વૃદ્ધિ સુધીના લોકોને જોઈ શકે તેવા રોલ પસંદ કરું છું.
હેલો, અમે અત્યારે મહીસાગર શો કરી રહ્યા છે જે બિગ મેજિક ઉપર આવે છે, જે રિલાયન્સની ચેનલ છે. સાંજે 7:30 વાગે સોમથી શુક્રવાર સુધી આવે છે. એમાં હું મહીસાગર શોમાં હું સોનિયા મહેતાનું કેરેક્ટર કરી રહી છું અને મારું ઓરિજિનલ નામ વૈદેહી ધામેચા છે. હું રાજકોટથી છું અને સોનિયા જે કેરેક્ટર છે એ બહુ વિચિત્ર છે, અલગ છે, ક્રેઝી છે. એમાં એક એ પોતાની દુનિયામાં રહેવાવાળી મસ્ત છોકરી છે. અને જો તમે આ શો જોશો ને તો તમને ખબર પડશે કે કંઈ પણ વસ્તુ થાય ને એનું એક તકિયા કલામ છે, શી વિલ સે સોનિયા ખુશ હોય. તો સોનિયા ઇઝ ઓલવેઝ વેરી હેપી અને પોતાના વર્લ્ડમાં જીવવાવાળી છોકરી છે. અને ખાસ કરીને આ શો છે ને જે મહીસાગર, એમાં મોમ અને એટલે કે સાસુ અને વહુની તૂતુ મેમે ચાલે છે. પણ એ તૂતુ મેમેમાં પણ એક સારો મેસેજ હોય છે જે સોસાયટી માટે, આપણા દેશ માટે, જે સારા સારા કામ કે કંઈ પણ કરી શકાય એના માટે હોય છે. અને એનાથી લોકોને એક સારો મેસેજ પણ મળે છે, એની સાથે હસવાનો પણ મોકો મળે છે. બહુ અચ્છા રહ્યા એકચુઅલી. જે શો શરૂ હતો સાગર કુછ અલગ થા, મેન મેં એક કોમેડી શો બના દીએ તો મજા આતા હૈ. પહેલે બહુત સિરિયસ કેરેક્ટર સાગર જી મેં શરૂ કિયા થા, કે સિરિયલ સોશિયલ ડ્રામા થા, કહાની થી. અભી કોમેડી હો ચુકા હૈ તો નયા એક નયા ફ્લેવર આ ગયા હૈ. મજા આતા રોજ કી મસ્તી હોતી હૈ, નઈ કહાની હોતી હૈ હર બાર. તો સેટ પે જાતે હૈ, હમે વહીં પર સ્ક્રિપ્ટ મિલતી હૈ, પતા ચલતા હૈ આજ યે કહાની હૈ, સબસે પહેલે વો ઢાલતે હૈ ઉસ ચીજ મેં. બહુત એન્ટરટેનિંગ રહેતા હૈ. હું હાલમાં અમદાવાદની ઉત્તરાયણ મિસ કરું છું. મને જોધા અકબરના લીધે લોકો સુકન્યાના નામથી ઓળખવા લાગ્યા છે. કોમેડી કરવું એ અઘરું છે તેમ કહ્યું કે તેમ કહ્યું હતું. સંદીપે જણાવ્યું કે શરૂઆતમાં ગુજરાતી કલાકારો સાથે કામ કરવું તેમજ તેમની ભાષા સમજવી તકલીફ પડતી હતી. જો કે મહીસાગરના સેટ પર આ તકલીફો દૂર ગઈ. પ્રથમવાર કોમેડી કરી રહ્યો છું જે ખૂબ જ અઘરું છે. એક્ટિંગનો શોખ હતો, હવે કેરિયર બનાવી દીધી છે. કોમેડી ફિલ્મ જોવાથી આ શો માં મને ફાયદો થશે. જી ટીવી પર ના શો ઓર પ્યાર હો ગયા માં માતાનો રોલ ભજવી રહેલી રૂના કપૂરે ખુલ્લા દિલે જણાવ્યું કે આ પાત્ર ભજવવું મારા માટે ચેલેન્જિંગ હતું, પરંતુ હાલ માતાના રોલ માટે વધી રહેલી હરીફાઈને કારણે મેં તેને સ્વીકારી લીધું. પ્યારને એક વાક્યમાં કેવું હોય તો કહી શકાય કે તમે જેવા છો તેવા જ તમને કોઈ સ્વીકારે તેને પ્યાર કહી શકાય, તેમ રીનાએ કહ્યું. આ ક્ષેત્રમાં ઘણો બધો સંઘર્ષ કરવો પડતો હોય છે, હાર્ડ વર્કથી જ તમે કોઈ સ્થાન મેળવી શકો છો. આપ એક તરફ સે કહે સકતે કે યે ફેમિલી કી બેકબોન હૈ. ફેમિલી મેં જો ભી ઇશ્યુઝ હોતે પ્રોબ્લેમ્સ હોતી એક યે હી કેરેક્ટર કે હર ડિફરન્ટ કેરેક્ટર કે સાથ ઉનકો જોડ કે રખતી હૈ, એક સૂત્ર સે બાંધ કે રખતી હૈ. મને ગુજરાતી ભાષા ખૂબ જ પસંદ છે. મુંબઈના યુવાન અને પ્રથમ જ શોમાં ચમકી રહેલા મિસ્ક્રટ. દુનિયામાં જો કોઈ અઘરું કામ હોય તો તે એક્ટિંગ છે, પરંતુ તે શ્રેષ્ઠ પણ છે. રિયલ લાઈફમાં પ્રથમ નજરે પ્રેમ થઈ શકે તેમ હું માનું છું. સ્કૂલ લાઈફથી જ કલાકાર બનવાનું નક્કી કર્યું. મેં ઘણો સંઘર્ષ કર્યો હતો. મને ખાંડવી અને ખમણ ઢોકળા ખૂબ જ પસંદ છે. મારા મિત્રો પણ ગુજરાતી છે, તેમને ત્યાં ગુજરાતી વાનગી હું માણી લઉં છું. આમ ઉત્તરાયણની મજા માણવા માટે આ શ્રેણીના કલાકારો પણ અમદાવાદની મુલાકાતે હતા. અમદાવાદને નિહાળીને હેરાન થઈ ગયેલા નું આ વાક્ય છે સીઆઈડી સિરિયલના એસ પ્રદ્યુમન એટલે કે શિવાજી. જ્યારે દયા એટલે દયાનંદ એ કહ્યું કે દરેક પોતાની એક સ્ટાઇલ હોય છે. અમદાવાદમાં એક મહિલા ઓફિસરને કાઇટ ફેસ્ટિવલમાં તેમજ શહેરમાં શોધવા સોની ટીવીની સિરિયલ સીઆઈડીની ટીમ ઉતરી પડી છે. 2 એપિસોડનું તેઓ 10 દિવસ શૂટિંગ કરી રહ્યા છે. શિવાજી સાપ્તે જણાવ્યું કે 15 વર્ષ બાદ આ શહેરમાં આવ્યો છું. તેને નિહાળીને હું હેરાન થઈ ગયો છું. બ્યુટીફુલ સિટી લાગી રહ્યું છે. ડીસીપી ચિત્રોડા વિસિપિંગ સાથેના આ ડાયરેક્ટર અને પ્રોડ્યુસર છે. તેઓએ ગુજરાતના દર્શકોના પ્યારના વખાણ કર્યા હતા. તેઓએ કબૂલ્યું કે મર્ડર મારધાડ દર્શાવી શકાય છે, પરંતુ સાયબર ક્રાઇમ દર્શાવવું શક્ય નથી. બાળકો અને પરિવારને ધ્યાનમાં રાખીને શો બનાવીએ છીએ, તેમજ પોલીસની ઇમેજને તોડવા માંગતા નથી, તેમ તેમણે જણાવ્યું હતું. મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો એસ લાઈવ ન્યૂઝ બુલેટિન. નમસ્કાર.